જોઈને જ મોઢામાં પાણી આવી જાય તેવી ચટપટી, સ્પાઇસી અને લાંબા સમય સુધી સ્ટોર કરી શકાય તેવી ચટણીની રેસીપી આજ ડિમ્પલ્સ ડિશીસમાં શેર થશે. તો ટિપ્સને ફોલો કરી જરૂર આ ચટણી બનાવવાની ટ્રાય કરજો. 2ની જગ્યાએ 4 રોટલી ખવાઈ જશે અને શાકની પણ ગરજ સારે તેવી ટેસ્ટી ચટણી બનશે. તો રેસીપી શરૂ કરીએ. તો જેમના માટે ગેસ ફ્લેમ પર એક તવો રાખીશું અને તવા પર લગભગ 50 ગ્રામ જેટલા સૂકા લાલ મરચાં આપણે શેકવા માટે મૂકીશું. અહીંયા તમે કાશ્મીરી મરચું અથવા તો તીખું મરચું કોઈ પણ મરચું લઈ શકો છો, પણ જેવું મરચું લેશો તેવો કલર અને ટેસ્ટ તમને મળશે. બહુ વધારે તીખું હશે તો તીખું મરચાંની ચટણી થશે અને કાશ્મીરી હશે તો વધારે રેડ ઉપર કલર જશે, આ રીતે થશે. તો હવે મરચાંને આપણે ધીમા ગેસની ફ્લેમ પર શેકવાના છે, જેથી મોઇશ્ચર પણ જતું રહે અને શેકેલા મરચાંની ચટણી એકદમ ટેસ્ટફુલ બનશે અને સેલ્ફ લાઈફ પણ વધી જશે. હવે મરચાં 90% જેવા શેકાઈ ગયા છે. તો સારા ફ્લેવર માટે 1/4 ટીસ્પૂન જેટલી વરિયાળી, 1/4 ટીસ્પૂન જેટલા અજમા અને 1/4 ટીસ્પૂન જેટલું આખું જીરું ઉમેરીશું અને 1 મિનિટ માટે આ ત્રણેય વસ્તુને મરચાં સાથે શેકી લેશું, જેથી ફ્લેવર સારી આવે. હવે આ બધી જ વસ્તુ શેકાઈ ગઈ છે. તો આપણે લગભગ અડધા કપ જેટલું અને ગ્રામમાં જોઈએ તો 100 ગ્રામ જેટલું લસણની કળી ઉમેરીશું. મતલબ જેટલું લસણ હોય તેના અડધા ગ્રામ જેટલા આપણે મરચાં ઉમેરવાના. આ રીતે મેજરમેન્ટ રાખેલું છે. હવે આ લસણની કળીને પણ આપણે લગભગ 40-50% જેવી શેકવાની છે. સાવ બળી જાય ત્યાં સુધી નથી શેકવાની, નહીં તો સુગંધ ખરાબ આવશે. તો આ બધી જ વસ્તુઓ હવે શેકાઈ ગઈ છે. તો ઠંડી કરવા માટે નીચે ઉતારી સાઈડમાં રાખી દઈશું. આપણી આ સામગ્રીઓ ઠંડી થઈ ગઈ છે તો મિક્સર જારમાં ઉમેરી દઈશું. ક્યારેય પણ કોઈ પણ વસ્તુ પીસવી હોય તો ઠંડી થઈ ગયા બાદ જ પીસવી, જેથી ગરમ હોવાની વરાળ છે તેની સ્મેલ ખરાબ ના આવે. તો અહીંયા આપણે લગભગ 1/4 કપ જેટલું પાણી ઉમેરશું અને ગ્લાસથી જોઈએ તો ગ્લાસના ચોથા ભાગનું પાણી ઉમેરી અને ગ્રાઇન્ડ કરી લેશું. તો ગ્રાઇન્ડ થઈ ગયા બાદ તમે જોઈ શકો છો કે ટેક્સચર અને કલર આ રીતે આવ્યું છે. અત્યારે એકદમ રેડ કલર નહીં દેખાતો હોય, કારણ કે જો આગળની પ્રોસેસ આપણે બાકી છે. તો એક કડાઈમાં લગભગ અડધા કપ જેટલું તેલ ગરમ કરીશું. અહીંયા તેલ થોડું વધારે પ્રમાણમાં જોશે તો થોડું વધારે જ ઉમેરવું. અને તેલ હલકું ગરમ થાય તો 1/4 ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરી દઈશું અને લગભગ 1.5 ચમચી જેટલું નમક અને 1 મોટી ચમચી જેટલું કાશ્મીરી લાલ મરચું પાવડર કલર માટે, 1 મોટી ચમચી જેટલું ધાણા જીરું પાવડર, જેથી થિકનેસ મળે. હવે આ બધી જ વસ્તુ ધીમા ગેસની ફ્લેમ પર મિક્સ કરી દઈશું અને પછી આપણી જે ચટણી તૈયાર કરીને રાખી છે ને તે ઉમેરી દઈશું અને હવે મિક્સ કરશું તો કલર એકદમ રેડ આવી જશે. તેલની અંદર લાલ મરચું પાવડર ઉમેરવાથી કલર એકદમ બ્રાઇટ બને છે. 2 ચમચી જેટલો લીંબુનો રસ ઉમેરીશું, જેથી લીંબુ છે તે પ્રિઝર્વેટિવનું કામ પણ કરશે અને થોડો ખટાશનો ટેસ્ટ આપશે. તો ચટણી એકદમ ચટપટી તૈયાર થશે. હવે આપણે ધીમા ગેસની ફ્લેમ પર આ રીતે ચલાવતા જશું અને આપણી ચટણી ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી કૂક કરીશું. તમે જોઈ શકો છો કે અત્યારે આપણી ચટણી ઉપર તેલ દેખાવા લાગ્યું છે. આ રીતે ઉપર તેલ દેખાવા લાગે ત્યાં સુધી કૂક કરવાથી ચટણીની સેલ્ફ લાઈફ વધી જશે અને ચટણીનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ આવશે. તો આ ચટપટી ચટણી બનાવજો અને કોઈ પણ વેરાયટી સાથે ખાજો, ખૂબ મજા આવશે. હવે આપણી ચટણીને આપણે નીચે ઉતારી ઠંડી કરી લેશું. તો તમને આજની મારી આ ચટપટી ચટણીની રેસીપી કેવી લાગી કોમેન્ટમાં ફીડબેક જરૂર શેર કરજો. ઠંડી થઈ ગયા બાદ આ રીતે સર્વ કરી લેશું અને એરટાઇટ બોક્સમાં પેક કરીને લાંબા સમય સુધી તમે ખાઈ શકો છો. આ ચટણીને જો ફ્રીઝમાં રાખશો તો 1 થી 1.5 મહિના સુધી, હું તો કહું છું કે 2 મહિના સુધી ચટણી ખરાબ થવાના કોઈ ચાન્સ નથી. ફરી મળીશું એક નવી જ રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય એન્ડ ટેક કેર.